હરિકૃષ્ણ સરોને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. શરૂઆત કરીએ આજના રિવિઝન ક્લાસની પુનરાવર્તન મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનાશલાકયા શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वापदं वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवं श्रीरूपं साधुजातां सहगण रघुनाथामृतं तं सजीवं साद्वैतं सावधूतं परिजनं सहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णदां सहगण ललिता श्रीशाखावितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका गंगा राधिका नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते सुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनन्तकोटि वैष्णववृन्द की जय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो विष्णुपादाय कृष्णवेषाय भक्तिवेदांत स्वामी नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषशून्यवादी पाश्चात्यदेशकारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिव सदि जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिव सदि हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण स्वरूप बाबा જોડાવા માટે શરૂઆત કરીએ આપણા આજના પુનરાવર્તન ક્લાસની. અને મને જાણવું છે કે કેટલા જણાએ ઉપદેશ અમૃત વાંચવાની શરૂઆત કરી હતી. હેન્ડ રેઝ કરો અને એટેન્ડન્સ કમ્પલસરી છે. અહીંયા ક્લાસમાં બધા પ્રેઝન્ટ હોય એનું એટેન્ડન્સ ઇઝ ઇન કમ્પલસરી. તો તમને ગ્રુપ 3 પછી ગ્રુપ શરૂઆત નથી થઈ પણ એટેન્ડન્સ ના મારફતે અમે હરે કૃષ્ણ માતાજી વોઇસ કટ થાય છે માતાજી. મારો હવે અવાજ હા ક્લિયર નથી આવી રહ્યો? ના માતાજી 2 વાર કટ થઈ ગયો વચ્ચે. હરે કૃષ્ણ માતાજી. અટેન્ડન્સ માતાજી મૂકશે, બધાએ જોડાયેલા રહેવાનું છે. હરે કૃષ્ણ માતાજી. કેટલા જણને મંગલા ચરણ આવડે છે? જે આપણે રોજની લેવલ 1 લેવલ 2. હરે કૃષ્ણ માતાજી. અડધું જ આવડે છે. અજ્ઞાનથી મીરાંતસ્યથી થોડુંક જ આવડે. તો પછી હાર્દિકા માતાજી. હરે કૃષ્ણ માતાજી. લિંક મોકલી દેજો ને, રોજ વંચાય એવી રીતે. ધીરે ધીરે વધી રહ્યા છે. ચાલો. હરે કૃષ્ણ આરતી માતાજી. મીના માતાજી છે. હરે કૃષ્ણ માતાજી. આપણે જે શરૂઆતમાં અમુક મંગલાચરણ લઈએ છીએ આ બધાને રાગ સાથે આવડે છે. જરૂરી છે ને, આપણે શરૂઆત કરી રહ્યા છે વૈષ્ણવ એટિકેટ સાથે સાથે વૈષ્ણવ જન લક્ષણોને આપણે કહેવાય ને કે એ ગુણોને એક્વાયર કરી રહ્યા છે. તો આપણી આ પહેલું પગથિયું છે. લેવલ 1 માં આપણે સારાંશ જોયું. લેવલ 2 માં આપણે ભગવદ્ ગીતાને ભગવાને શું જ્ઞાન આપ્યું છે એને આત્મસાત કરે, એક એક શ્લોકને એક એક અધ્યાયોને ઇન્ટરકનેક્ટ કરે. હવે આપણે શરૂઆત છે આપણી ઉપદેશામૃતની. તો એને આપણે એક દ્રઢતાથી આગળ લઈ જવાનું છે. આ જ્ઞાનને દ્રઢતાથી, અને એ દ્રઢતાથી કેવી રીતના લઈ જવાય? તો એને આચરણો દેવાય. તો પહેલું આચરણ શું છે આપણું? મંગલાચરણ. હે ને, શરૂઆત જે આપણે ઉત્સુકતા છે. હા, એક લક્ષણ ભક્તના લક્ષણ છે. જે પહેલું લક્ષણ શું છે? ઉત્સુકતા. ઉત્સાહ હોવો જોઈએ. ઉત્સુકતા સાથે ઉત્સાહ.
જે ઉત્સાહથી આપણે લેવલ 1 માં જોડાયા, પછી લેવલ 1 થી લેવલ 2 માં એ ઉત્સાહને આપણે આગળ વધાર્યું, અને ભક્તિનું પહેલું પગથિયું ચડવાની શરૂઆત કરી. અને એ વૈષ્ણવો, જો એ વૈષ્ણવજનના ગુણોને આપણે આત્મસાત, એને એક્શનમાં લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ને બધા જ. એવું નથી કે ફક્ત તમે બધા, હું પણ, આપણે બધા પગથિયું ચડી રહ્યા છે. એ પગથિયુંમાં આપણે હાલક ડોલક થઈ રહ્યા છીએ. તો એનું દ્રઢતા કેવી રીતના, એ ભક્તિનું જે રૂપ ગોસ્વામીજી આપણને ઉપદેશામૃત આપે, એ શરૂઆત છે એની. તો આજે આપણે રિવિઝન લેવાનું કારણ એ છે કે હું જાણવા માંગુ છું કે કેટલા જણ એને સમજી શક્યા છે, અને કેટલું, અને કોઈનું રહી ગયું હોય તો રિવિઝન થઈ જશે, પુનરાવર્તન થઈ જશે, અને કેટલું આપણે એને આત્મસાત કર્યું, એને ડીપ સ્ટડી છે ખૂબ જ. આ છે ને ફક્ત કેટલા શ્લોકનું આ બુક છે ઉપદેશામૃત? કોઈ કહેશે મને? હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને બધા બોલી શકો છો. આપણે ફક્ત 20-22 જણ છીએ ક્લાસમાં. કેટલા શ્લોકનું આ ઉપદેશામૃત છે? ચાલો બોલો, કોને ખ્યાલ છે કેટલા શ્લોકો છે એમાં ટોટલ? 11. કોણ બોલ્યું? હેન્ડ રેસ કરો એટલે મને ખબર પડે કે કોણે મને જવાબ આપ્યો. 11. આ શરૂઆત છે. જ્યારે આપણે જાણીએ છીએ કે ભગવદ ગીતામાં કેટલા શ્લોક છે? 700. 700. હા ને, 700 શ્લોક. 700 શ્લોક છે. અને હવે આપણે શરૂઆત 700 શ્લોક. કેટલા મિનિટમાં ભગવાને કીધી? 45 મિનિટમાં. 45 મિનિટમાં કીધું, જ્ઞાન આપ્યું. એ જ્ઞાનને આત્મસાત કર્યું છે ને આપણે. અને એ 700 શ્લોક, 18 અધ્યાય, 3 વિભાગ, આ મોટામાં મોટું આપણને ખ્યાલ છે. અને એની સાથે સાથે ભગવાને આપેલા જ્ઞાનને આપણે આત્મસાત કર્યું. તો અહીંયા જે પહેલું પગથિયું આપણું આચરણ, આપણા આચાર્ય કરેલું આચરણ. આ બધા મંગલાચરણના આપણે જે કહેવાય મંગલાચરણ લઈએ છીએ, એના બધા જ અનુવાદો આપણે આત્મસાત જોઈએ. આપણે રોજનું બોલીએ છીએ ને, ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનાશલાકયા ચક્ષુરુન્મિલિતં તસ્મૈ શ્રી ગુરવે. તો ગુરુએ આપેલા જ્ઞાનને આપણે આત્મસાત કરી રહ્યા છે, ગુરુનો આશીર્વાદ લઈ રહ્યા છે, અને ગુરુ આપણા કડી બની રહ્યા છે આપણા આ જ્ઞાનમાં. જે આપણે જ્ઞાન લઈ રહ્યા છે એ એક્શન, અને એક્શનમાં આપણે કોઈ એવું આચરણ આપણે કરી ના બેસીએ તો એ ધ્યાનપૂર્વક આપણે આગળ વધે છે. આપણામાંથી કેટલા બધા પાસે હવે ઉપદેશામૃત આવી ગઈ છે. મને બધાના હેન્ડ રેઝ જોઈએ. હમણાં આ 3 અઠવાડિયું થયું, ત્રીજું અઠવાડિયું છે આપણું. તો આમાં બધાના હેન્ડ રેઝ જોઈએ કે ઉપદેશામૃત આવી ગયું છે, તો જાણી શકે કે આપણે કેટલા કમિટેડ છે, દ્રઢ નિશ્ચય સાથે. સમજાય છે કે કોઈ હરે કૃષ્ણ માતાજી. હજુ પહેલી જ વારનો ક્લાસ એટેન્ડ થાય છે એટલે ખબર નથી. હજી પહેલી જ વારનો ક્લાસ એટેન્ડ થાય છે. પહેલા 2 મારે મિસ થઈ ગયા છે કારણ કે લિંક મને મળી નથી. ઓકે એટલે મને કશી ખબર જ નથી ઉપદેશામૃત નું કઈ શું વાંધો છે. નહીં માતાજી. તો હવે આ તમારું હવે ચાલો, કઈ વાંધો નહીં. ફર્સ્ટ ટાઈમ આવ્યા છો તો જુઓ પુનરાવર્તન એટલે મે બી પ્રભુ ઈચ્છા કે આજે આપણે રિવિઝન કરી રહ્યા છે, હે ને? સો ખૂબ સરસ. તો ઉપદેશામૃત મને બધાની હજી સુધી હું હમણાં જોઈ શકું છું તો 2 જણના હેન્ડ રેસ છે. હમણાં જોઈ રહ્યા બધા જેટલા ક્લાસ પાર્ટિસિપન્ટ છે બધા પાસે ઉપદેશામૃત હોવું જોઈએ. આ મસ્ટ ઇટ શુડ હેવ. આ સ્ટાર્ટિંગ અમારી જે ક્યુરિયોસિટીનું આપણું જે કેવી રીતના આપણે ભગવાનના ચરણમાં આપણે ભક્તિમય સેવા કરી શકીએ. ને ક્યાં કોઈ એવો નાનો અપરાધ કે કોઈ એવી તેની ક્ષતિ રહી જાય એવું જોઈતું નથી. કારણ કે જો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર
એમની સેવામાં છે. તો કોઈ કચાશ આપણા તરફથી ના હોવું જોઈએ ને. જ્યારે કોઈ આપણા ઘરમાં મહેમાન આવવાનો હોય તો અતિથિ દેવો ભવ આપણે કહીએ. મહેમાન આવવા માટે આપણે સૌથી બેસ્ટમાં બેસ્ટ આપણે જે સારામાં સારું વસ્તુ આપણે બનાવી શકતા હોય એના માટે આપણે એવી આપણે આપતા સ્વાગતા કરતા હોય છે. તો સાક્ષાત ભગવાન આપણી સાથે રહે છે. એમના માટે તો શું હોવું જોઈએ? બેસ્ટમ બેસ્ટ. તો આપણે કેવી રીતના ભગવાનને બેસ્ટમ બેસ્ટ આપણે આપી શકીએ? એકદમ હાઈ લેવલનું, એની સેવામાં કોઈ કચાશ નહીં. તો એ જ રીતે આપણા હૃદયમાં રહેલા પરમાત્માને પણ આપણું બેસ્ટ એન્ડ બેસ્ટ આપણું જે આચરણ છે એ આપણે કેવી રીતે આપી શકીએ. અને એની શરૂઆત હવે આપણે રિવિઝન હું બધાને અહીંયા જોઈ શકું છું કે અહીંયા ઘણા બધા એવા જણ છે કે જે હેન્ડ રેઝ નથી કરી રહ્યા. તો વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે આપણો સમય આપી રહ્યા છીએ. અને આ સમય શાનો છે? સદુપયોગ કરી રહ્યા છે ભગવાનના નામનું સ્મરણ અને કીર્તન કરીને. અને રૂપ ગોસ્વામીએ આપેલા આ જ્ઞાનને આત્મસાત કરી રહ્યા છે. ચાલો હવે સ્ટાર્ટિંગ. ગોસ્વામીનો અર્થ શું છે? બધાએ જવાબ આપવાનો છે, બધાએ પાર્ટિસિપેટ કરવાનું છે. અને લેખક હવે હું પૂછવાની હતી કે ઉપદેશ અમૃત આપણે ઘણી વાર મેં હમણાં રિપીટેશન કર્યું કે લેખક કોણ છે? શીલા રૂપ ગોસ્વામી. ગોસ્વામીનો અર્થ કીર્તિ માતાજીનો હેન્ડ રેઝ છે. વેરી ગુડ. જે ઇન્દ્રિયોનો સ્વામી છે, ઇન્દ્રિયો જેને જીતી છે અને જે ઇન્દ્રિયોનો સ્વામી છે તે ગૌસ્વામી કહેવાય. ખૂબ સરસ માતાજી, ખૂબ ખૂબ આભાર. બધાને પૂછીશ, બધાએ જવાબ આપવાનું છે એટલે આપણું રિવિઝન થાય. હે ને? આઈ નો બધાને ખબર છે ગોસ્વામીનો અર્થ શું છે. શિલ્પા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ગોસ્વામી એટલે ઇન્દ્રિયોના સ્વામી. હરી બોલ. એક જ મિનિટ મને આપજો, એક જ મિનિટ. કોઈને કમ્યુનિકેશનમાં કે બોલવામાં કંઈ થતું નોટ એબલ કમ્ફર્ટેબલ તો તમે મને પ્રાઇવેટમાં કે ઓપન ચાટમાં પણ તમારા જવાબ લખીને આપી શકો છો. કઈ વાંધો નથી, ઇટ્સ ફાઇન. તમને જેટલું સમજાય. આ જરૂરી છે. ઉપદેશામૃતનું આપણે જે અધ્યયન કરી રહ્યા છીએ એનું આ જ્ઞાનને આત્મસાત કરી રહ્યા છીએ. વૈષ્ણવજનનું આચરણ આપણે કેવા સારા ભક્તના ગુણો કેળવી શકે એ પરનું એ જ્ઞાન પહેલા આપણને આપવાનું છે. અવાજ નથી આવતો માતાજી. કઈ સાંભળવામાં કઈ તો પ્લીઝ મને કહેજો. આ રિવિઝન આપણને 1 થી 3 ના શ્લોકોનું રિવિઝન પુનરાવર્તન કરી રહ્યા છે આપણે. તો આપણે ઓવરવ્યુ લઈશું, ઇન્ટરેક્શન કરશું. જરૂરી છે કારણ કે મને જાણવું છે કે તમને કેટલું સમજાયું છે. જિજ્ઞાસા માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઇન્દ્રિયોના સ્વામી એટલે ગોસ્વામી. અને હવે હું વીર બાહુ. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. અને મને ગોદાસનો અર્થ તમે સમજાવી શકો છો? હરે કૃષ્ણ. તમે મ્યુટ કરશો પ્રભુજી. ગોદાસનો અર્થ કોઈને ખબર છે? હાર્દિકા માતાજી બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ગોદાસ એટલે ઇન્દ્રિયોના દાસ માતાજી. ઇન્દ્રિયોના કઈ આપણને એક્ઝામ્પલ સાથે કહેશો મને? એક્ઝામ્પલ સાથે એક અજામિલને પણ કહી શકાય. જયારે એને વેશ્યાસંગ કરેલો હતો તો ત્યારે ઇન્દ્રિયોના દાસ બની ગયેલા હતા. અને આપણા પર્સનલ એક્સપિરિયન્સ થી આપણે કહીએ તો પર્સનલ એક્સપિરિયન્સ કઈ પણ ઇન જનરલ કઈ પણ આપણે શું આપણે કઈ રીતે
હા, એટલે મનુષ્ય છે તે પૈસા કમાવાના એમાં રહી અને ભગવાન માટે સમય નહીં કાઢે. હવે આપણાને એવું સમજાવવામાં આવે છે કે આપણે આપણી બધી ઇન્દ્રિયોને ભગવાન માટે ઉપયોગ કરવી જોઈએ, જેવી કે આંખને ભગવાનના દર્શન કરવા, કાનને ભગવાનની કથા સાંભળવા માટે, નાક છે તે ભગવાનનું ફૂલ સૂંઘવા. તો એ રીતે આપણે ઇન્દ્રિયોના ગોસ્વામી બની શકીએ, એટલે આપણે આપણી ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં જોડી શકીએ. પણ એ જ ઇન્દ્રિયો જયારે આપણે આપણું પરિવારના સુખ સુવિધામાં જ વાપરીએ, કે આપની ઇન્દ્રિયોને સંતોષવા માટે જ ઉપયોગ કરીએ, તો ત્યારે આપણે એના ગોદાસ કહેવાઈએ. હરી બોલ, ખૂબ ખૂબ આભાર, ખૂબ સરસ રીતે સમજાવ્યું માતાજી, તમારો ખૂબ ખૂબ આભાર. એટલે આપણે શું બનવાનું છે? આપણે ગોસ્વામી. ગોસ્વામી. ખૂબ સરસ. તો આપણે એ પદ સુધી ના પહોંચી શકીએ કે એનો પ્રયત્ન કરવાનો છે ને. આપણે હંમેશા બદ્ધ જીવ છે, આપણે બદ્ધ જીવને એ આપણા હૃદયમાં રહેલા કેટલા જન્મોના દ્વંદ્વો, કષ્ટ જે અને જે આપણી શું કહેવાય, હૃદયમાં રહેલો એ મેલને હે ને આપણે એ જે અરીસામાં આપણે હંમેશા એક્ઝામ્પલ લેતા હોઈએ કે કેટલા જન્મોની ધૂળ ચોટેલી છે, એને આપણે શું કરવાનું છે? એ સાફ હે ને, એની સફાઈ, એ પ્રક્રિયામાં આવવાનું છે. ખૂબ આભાર તમારા બધાનો પાર્ટિસિપેશન માટે. અને જરૂરી છે એને આપણે એ રીતે સમજવાનો. અને એ પગલું છે કેવી રીતના આપણે આગળ વધવું. અને આ શીલ ગોસ્વામી વિશે શીલ રૂપ ગોસ્વામી વિશે જે આપણે જાણી રહ્યા છે, એનું પણ દરેકે નોટ લેવી જોઈએ, નોટ લખવું જોઈએ. અને જ્યારે પણ આપણે ઉપદેશામૃતનું અધ્યયન કરીએ ત્યારે એ નોટ આપણે પેન્સિલથી બનાવીને, માર્કિંગ કરીને, જ્યારે આપણે એકવાર રિવિઝન કરો, તમે ભક્તિ શાસ્ત્રમાં જશો, બધા આગળ વધશો, લેવલ 4, લેવલ 5, તો એ જ્યારે આપણે નાના હતા ત્યારે આપણે નોટ્સ બનાવતા અને જ્યારે રિવિઝન કરતા તો તરત જ આપણને યાદ આવતું. હે ને, આપણે ચલો આ જ્ઞાન આપણે કે રૂપ ગોસ્વામી કોણ હતા એમના વિશેનું આપણે જ્ઞાન જરૂરી હોવું જોઈએ ને. તો 1489માં બ્રાહ્મણ સરસ્વતી પરિવારમાં તેમનો જન્મ થયો હતો. નવાબ હુસેન શાહ માટે મુખ્ય સચિવ હતા. ભગવાન ચૈતન્ય સાથે મુલાકાત એમની રામકેલી, પશ્ચિમ બંગાળના માલદા જિલ્લાથી 14 કિલોમીટરમાં આવેલું છે, ત્યાં થયું. ને કાર્ય ઉપદેશામૃત, વિદ્યુત માધવ, લલિતા માધવ, ભક્તિ રસામૃત સિંધુ, જેની આપણે તમે આગળ આ લેવલ 3માં જ આના પછીના ઉપદેશામૃત જેમ પતે એમ તમારો ક્લાસ શરૂ થશે. ભક્તિ રસામૃત સિંધુ એની રચના એમણે કરી છે. તો અહીંયા આપણે શ્લોકોની ઝાંખી જોઈએ કે આપણે 1 થી 3 સુધી કરી ચૂક્યા છે. ભક્તિમાં પ્રગતિ માટે પાયો સ્થાપિત કરવો, દ્રઢ નિશ્ચયતા. પાયો ખૂબ જરૂરી છે. કઈ પણ વસ્તુ શરૂઆત જ્યારે પણ કરીએ, કોઈ નીવ, તો આપણે ઓવરવ્યુ લઈએ. મને જાણવું છે ભક્તિમાં પ્રગતિ માટે પાયો સ્થાપિત કરવાનો અર્થ શું છે? સાધુ સંઘમાં કેવી રીતના સામેલ થવું, જીભ અને મનને કૃષ્ણ વિશે જપ અને સ્મરણમાં કેવી રીતના જોડવું, અને શ્રેષ્ઠ ભક્તો અને ભજન માટે શ્રેષ્ઠ સ્થાનો કયા છે, એના વિશેની ઝાંખી 1 થી 3માં ભક્તિમાં પ્રગતિ માટે પાયો સ્થાપિત કરવાનો છે. 4 થી 6 સાધુ સંઘમાં કેવી રીતના સામેલ થવું. 7 થી 8 જીભ અને મનને કૃષ્ણ વિશે જપ અને સ્મરણમાં જોડાવું. 9 થી 11 શ્રેષ્ઠ ભક્તો અને ભજન માટે શ્રેષ્ઠ સ્થાન. તમને એમ વિચાર આવતો હશે, માતાજી હમણાં જ બોલી ગયા, પાછું રિપીટ કરી રહ્યા છે, પાછું પુનરાવર્તન કરી રહ્યા છે. આ શબ્દો, આ શ્રવણનું ખૂબ મહત્વ છે. આપણા બધાને જ ખબર છે કે શ્રવણ, ભગવાન પણ અર્જુનને હંમેશા કહે શુણો, સાંભળ. સાંભળવાથી આપણા કાનના જે તંતુ કહેવાય કે જ્ઞાન તંતુઓ છે, એ તરત આપણા મગજમાં જાય. ને આપણે કળિયુગના બધા જીવો છે. સાંભળવાથી તરત જ કે ને કે જપ કરવાથી કેટલું અટેન્ટિવલી આવે. આપણે કેટલું શ્રદ્ધા ભાવે ભગવાનના શરણે જવું અને એને એ જ્ઞાનને આત્મસાત કરવું. ફક્ત આત્મસાત કરવા સીમિત નથી, આપણે એને આચરણમાં પણ લેવાનું છે. તો ચાલો, કોણ મને કહેશે? હું હવે રેન્ડમલી કોઈને અનમ્યુટ કરવા કહીશ કે મને ખબર છે કે બધા જતા નહીં રહેતા, કે એવું લાગે ના મને પૂછી લીધું તો
ફાઇન. તો એક ડેકોરેમ બનાવી રાખીએ કે જેના હેન્ડ રેસ હશે એમાંથી હું પૂછીશ, ને તો પાછું એવું થાય એવું કોઈ ઓપન અપ ના થાય, કોઈ પોતાના બીજા બધા કામ, આઈનો બધા ગૃહિણી છે તો આ સમય પણ છે એવું. પણ ચાલો આગળ વધીએ, એના વિશે વધારે ચર્ચા ના કરી. ભક્તિમાં પ્રગતિ માટે પાયો સ્થાપિત કરવાનો અર્થ શું છે? આપણે આ 2 ક્લાસમાં શીખ્યા, તો શું અર્થ છે એનો કોઈ મને જવાબ આપશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. બોલો પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. જેમ કોઈ ઇમારત ચણતા હોય પણ પાયો જેનો મજબૂત ના હોય, ઇમારત કેટલો સમય ટકી રહે, એ તરત પડી ભાગે. એવી રીતે ભક્તિમાં પણ જો જોડાવવું હોય તો આપણું મન મજબૂત હોવું જોઈએ. જો મનથી કે આત્મસાત ના થઈએ તો પછી આગળ જતા એ ભક્તિમાં આપણે ડગમગ જ થઈ જઈએ. હરિબોલ. ભક્તિમાં પરિપૂર્ણતા ના રહે આપણામાં. એટલે આપણે પાયો મજબૂત કરવો જોઈએ, આપણું મન સ્મરણ એમાં રાખવું જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ આભાર. આદ્રિકા માતાજી. હરે બોલ. હરે કૃષ્ણ માતાજી. દંડવત પ્રણામ માતાજી. એ જ છે માતાજી કે ભક્તિમાં પાયો મજબૂત કરવો એટલે માતાજી કીધું એવી રીતે આપણે ભક્તિમાં સ્ટ્રોંગ બનવું હોય તો આપણી એની નીવ જે કહેવાય એ સ્ટ્રોંગ હોવી જોઈએ. તો એ નીવ સ્ટ્રોંગ કરવા માટે આપણે આચાર્યોએ જે સિદ્ધાંત આપેલા છે, કે જે નિયમ આપેલા છે, એનું આપણે સખતથી પાલન કરવું જોઈએ. તો એવું કરવાથી જ, કે જેવું આપણાને કીધું છે કે ડુંગળી લસણ નહીં ખાવાની, જુગાર નહીં રમવાનો, હવે સંગ નહીં કરવાનો, માદક દ્રવ્યો નહીં પીવાના, તો એવું બધું કડક નિયમ આપણે પાલન કરશું તો જ આપણે ધર્મમાં આગળ સારી રીતે વધી શકશું. જેવી રીતે કે પ્રભુપાદજીએ જે 4 નિયમ આપ્યા છે તે ધર્મના 4 પિલર છે. તો આપણે એ પિલરને ફોલો કરશું તો ધર્મ આપોઆપ આપણો ધર્મનો પાયો મજબૂત થશે અને ભક્તિ સારી રીતે કરી શકશું. ખૂબ આભાર માતાજી. ખૂબ ખૂબ હરે આભાર. હરે કૃષ્ણ. કૃષ્ણ. બહુ હરે સરસ કૃષ્ણ. સમજાવ્યું. હરે કૃષ્ણ. જય હરે શ્રી કૃષ્ણ. માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બસ એ જ કે નીતિ નિયમો અને સિદ્ધાંતોનું પાલન કરીને ભક્તિનો પાયો સ્થાપિત કરી શકાય. ખૂબ આભાર માતાજી. ખૂબ આભાર. અને આદ્રિકા માતાજીએ ખૂબ સરસ કીધું કે 4 સિદ્ધાંતો હે ને, અને પ્રભુપાદે પણ ખૂબ જ કીધું, સરસ રીતે કીધું છે કે 4 નિયમોનું પાલન કરો અને શું કીધું છે? જપ કરો. કેવી રીતના જપ કરવો જોઈએ આપણે? જપ કેવી રીતના કરો? જપ કરવા કીધું છે. જપ કેવી રીતના કરવાનું છે? ધ્યાનપૂર્વક. ભગવાન સાથે આત્મસાતીથી. ધ્યાનપૂર્વક. જો આપણે બધા મોસ્ટલી બધા જ આપણે બધા જેટલા ભક્તો અહીંયા જોડાયા છે 16 માળા તો કરતા હશે. કોઈ શરૂઆત કરી હશે 1 થી 2, 2 થી 3, 3 થી 4. પણ આપણે એમ વિચારતા હોય કે હું આટલી માળા રોજ કરું છું તો મારામાં થોડું પરિવર્તન, આપણે પોતાને સેલ્ફ કહેવાય જજ કે સેલ્ફ પોતાનું સ્વ નિરીક્ષણ કરતા હોઈએ ને આપણે, કે હું ક્યાં સુધી પહોંચી, કે મેં કેટલી પ્રગતિ કરી, આ પ્રગતિ ક્યાંક અટકી ગઈ છે, કે આ પ્રગતિને મારે થોડું દ્રઢ નિશ્ચયતા સાથે, પૂર્ણતા સાથે આગળ વધારવું છે. તો એ કેવી રીતના શક્ય છે? હે ને, શરૂઆત આપણને ખબર છે કે બધાને જ અહીંયા 4 સિદ્ધાંતો, ધર્મના સિદ્ધાંતોનું પાલન કરવા સાથે સાથે આપણે જપ પણ કરવું ખૂબ જરૂરી છે. કારણ કે પ્રક્રિયા છે. આપણા હૃદયમાં રહેલા કેટલા જન્મોના કર્મો એ શું થઈ રહ્યા છે, પણ એ કેવી રીતના એ પ્રક્રિયામાં કેવી રીતના આપણે શુદ્ધ એ ચરણમાં, એ પ્રગતિના પગથિયામાં આપણે પહેલું પગથિયું, બીજું પગથિયું, પ્રગતિ કેવી રીતના કરી શકીએ, એ શુદ્ધિકરણની પ્રક્રિયામાં આપણે કેવી રીતના આવી શકીએ. તો એ જરૂરી છે કે જપ જ્યારે આપણે કરીએ એ પૂર્ણતા, સંપૂર્ણપણે ધ્યાનપૂર્વક સાંભળીને. જુઓ, સાંભળવાનું ખૂબ મહત્વ છે. સાંભળવું, આપણા જપને સાંભળવું ખૂબ જરૂરી છે. આપણે હંમેશા હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ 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 હરે હરે, એ દરેક શબ્દને
આપણે સંપૂર્ણ સેવા જે આપણે શું કરી રહ્યા છે ખબર છે? આપણા દરેક ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં આ પણ એક સેવા છે. અને એ સેવા, એ જપ, એ પૂર્ણ રીતે ક્યારે સક્સેસફુલ થાય? જ્યારે એ આપણે સંપૂર્ણ રીતે આપણા મનને ભગવાનના જપમાં લગાવીએ. સિદ્ધાંતોનું પાલન કરવું તો ખૂબ જરૂરી છે, કારણ કે એનાથી જ આપણે આ ભક્તિના પગથિયાને ચડી શકીએ છીએ. તો ભક્તિમાં પ્રગતિ માટેનો મૂળ પાયો સ્થાપિત કરવાનું જ્ઞાન આપણને 1 થી 3 શ્લોકમાં આપવામાં આવે છે. ખૂબ આભાર તમારા બધાનો કે તમે બધા ઇન્ટરેક્ટિવ છો. આ ટુ વે કમ્યુનિકેશન ખૂબ જરૂરી છે. આપણે મળી નથી શકતા સાથે, પણ ઓનલાઈન પ્લેટફોર્મમાં પરમ પૂજ્ય નમાનિષ્ઠા દાસ પ્રભુજી આપણા માટે ખૂબ સુલભ કરી આપે છે કે દેશના કોઈ પણ ખૂણે આપણે એક સમયે સાથે મળીને આ જ્ઞાનને આત્મસાત કરીએ. કોઈ આ શ્લોકને વાંચશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. વાંચો. હા, વાંચો. વાચો વેગમ મનસઃ ક્રોધ વેગમ જીહ્વા વેગમ ઉદરોપસ્થ વેગમ. એક મિનિટ માતાજી. એતાન વેગાન યો વિસહેત ધીરઃ સર્વામપી મામ પૃથ્વીમ સશિષ્યાત. જે ધીર પુરુષ હરે કૃષ્ણ માતાજી. હરે બોલ માતાજી. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. આનો અનુવાદ વાંચતો બધા આપણે બધા જ આજે એવું કરીએ કે બધા એક જણ તમારું ટર્ન થઈ ગયું હોય તો બીજું ટર્ન જે પણ આવે એને પાર્ટિસિપેટ કરવાનું છે. ત્રીજું, ચોથું, જે તમારા સ્ક્રોલિંગ નંબર, તમારા પાર્ટિસિપેટ નેમ્સ જો વંચાતા હોય એક પછી એક પ્લીઝ બધા પાર્ટિસિપેટ કરો. બધા બોલો. હરી બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે જે કૃષ્ણ. પુરુષ વાણીનો વેગ, મનનો વેગ, ક્રોધનો વેગ, જીભનો વેગ અને પેટ તથા જનેન્દ્રિયના વેગોને સહન કરી શકે છે તે આખી દુનિયામાં શિષ્યો બનાવવા માટે લાયક છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર. તો આપણે અહીંયા કોઈ મને જવાબ આપશે? મીરા માતાજી. હરે કૃષ્ણ. મીરા માતાજી. તે આખી દુનિયામાં શિષ્યો બનાવવા માટે લાયક છે. એનો અર્થ શું થયો? વાણીનો વેગ, મનનો વેગ, ક્રોધનો વેગ, જીભનો વેગ, પેટ અને જનેન્દ્રિયના વેગોને જે સહન કરી શકે છે તે શિષ્ય બનાવવા માટે લાયક છે. તો તમે કેવી રીતના સમજાવશો આને? શિષ્ય બનાવવા માટે ત્યાં લાયક જ છે, હોવું જોઈએ. તો હવે તમે ચાલો એક વેગ લઈ લઈએ. તો વાણીનો વેગ, એનો અર્થ શું થાય? બોલવામાં સંયમ હોય. બોલવામાં સંયમ. તો આપણે કેવી રીતના લાવી શકીએ? વિચારીને બોલવું જોઈએ. વિચારીને બોલવું જોઈએ. ખૂબ ખૂબ આભાર. તો હવે મનનો વેગ, અને મનનો વેગમાં કોણ બોલશે? કોણ જવાબ આપશે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. મનનો વેગ એટલે આપણું મન તો ચંચળ છે, ગમે ત્યારે ગમે ત્યાં દોડી જાય છે. જપમાં બેઠા હોય, ભજનમાં બેઠા હોય, સત્સંગમાં બેઠા હોય તો પણ મન તો ક્યારે ક્યાં જતું રહે ખબર નહીં. પણ એ મનને રોકવું અશક્ય છે. એને શક્ય બનાવવું, એ મનના વેગોને રોકી રાખવા, ગમે ત્યાં જતું હોય પણ કૃષ્ણ ભક્તિમાં જ, ભાવનામૃતમાં જ, ચરણમાં જ રાખવું, એ મનનો વેગ કહેવાય. સતત કૃષ્ણનું ચિંતન કરવું. તો એ કેવી રીતના પોસિબલ છે મનના વેગને? તમે જેમ કીધું કે સતત ભગવાનના નામનું સ્મરણ કરવું, તે કેવી રીતના કરવું? 24 કલાક, ચાલો આપણે 8 કલાક, 8 કલાક, તો તમે કેવી રીતના, તમારું દિનચર્યા કેવું છે? તમે સતત ભગવાનના નામનું સ્મરણ કેવી રીતના કરી શકો? પ્રશ્ન હોય શકે ને. હરે કૃષ્ણજી. એ આપણે રોકવા ઘણો પ્રયત્ન કરીએ પણ ઘરની દિનચર્યામાં કે કામ કરવામાં કઈ ભૂલાઈ જ જાય છે. સતત તો સ્મરણ રહેતું જ નથી.
હમ. તો કોઈને સોલ્યુશન તો ખબર છે? તો જી હરે કૃષ્ણ કદાચ માતાજી. ભગવાનની 16 માળા કરવાથી કદાચ આવી શકે કે ચાલો રોજે એટલા ટાઈમ પૂરતું તો આપણું મન સ્થિર રહે 16 માળા કરતા હોય તો. હરે પણ કૃષ્ણ ભગવાને માતાજી. હરે કૃષ્ણ, ખૂબ સરસ, તમે ખૂબ અ, સરસ ઉત્તર આપ્યો. પણ એનાથી વધુ સતત ભગવાનના નામનું સ્મરણ, તમે જ કીધું સતત ભગવાનના નામના મનન ચિંતન કરવું જોઈએ. પણ એના માટે આપણે શું કરીએ? જપ કરવું, એક તમે એમ કીધું. હા, પણ બીજું એનાથી વિશેષ એવું કરવું કે આપણે જે પણ કઈ કામ કરતા હોય, ઘરમાં રસોઈ બનાવતા હોય, કચરો વાળતા હોય, કપડા વાસણ ગમે તે કઈ ઘરમાં કામ કરતા હોય, બાળકો માટે કે ઘર પરિવાર માટે, એ બધું જ કૃષ્ણ ભાવનામૃત સમજીને કરીએ કે ના, હું આ કૃષ્ણ માટે જ રસોઈ કરું છું, આ કૃષ્ણ માટે જ કરું છું, આ કૃષ્ણનું જ કરું છું, એવી ભાવના રાખીએ તો કદાચ સતત સ્મરણ કૃષ્ણમાં આપણું જોડાયેલું રહે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈ જવાબ આપવા માંગતું હતું? કોણ હતું માતાજી? હરે કૃષ્ણ. મારો હા જી હરે કૃષ્ણ માતાજી. થોડુંક એડ કરવું હતું કે જેવી રીતે માતાજી કીધું ને એવી રીતે, અને વૈષ્ણવોના સાથથી વૈષ્ણવોનો સંગ પણ એ પણ બહુ જરૂરી છે એના માટે. ખૂબ સરસ માતાજી, ખૂબ બસ સરસ. તો વૈષ્ણવનો સંગ કેવી રીતના કરીએ છીએ આપણે? કેવી રીતના કરીએ છીએ આપણે બધા વૈષ્ણવનો સંગ? અત્યારે આપણે લાઈવ ઝૂમ મીટિંગમાં આપણે ઓનલાઈન જોડાઈએ, પછી મંદિરે જઈને આપણે સેવા કરી શકીએ. કોઈ વાર તહેવાર આવતા હોય ત્યારે બધા ભેગા મળીને ઉત્સવ ઉજવીએ, અને બુક ડિસ્ટ્રીબ્યુશનમાં આપણે સામેલ થઈએ. એવી રીતે બધા પ્રોગ્રામમાં આપણે સાથે સંગ કરી શકીએ, યાત્રા પ્રવાસ કરી શકીએ. ખૂબ સરસ માતાજી, ખૂબ ખૂબ આભાર તમારા બધાનો, ખૂબ ખૂબ આભાર. તો સંઘ આપણે હમણાં ઓનલાઈન કરી રહ્યા છે. સંઘ આપણે 18 દિવસના કોર્સમાં લેવલ 1 કરી ચૂક્યા, છતાં પણ આપણામાંથી ઘણા બધા એવા છે જે ફરીથી વૈષ્ણવનો સંઘ મેળવવા માટે રજીસ્ટર કરે છે, હે ને? અને પછી આવી રીતના લેવલ 2, લેવલ 3 એવી રીતના આ સંઘને આપણે એને એને એ કડીને તૂટવા નથી દેતા ને તોડવાની પણ નથી. આ લેવલ 1 દ્વારા, લેવલ 2 દ્વારા, લેવલ 3 દ્વારા, લેવલ 4, લેવલ 5 પ્રભુપાદના મૂળ ને મિશનને આપણે જાળવી રાખવાનું. જેમ કે કારણ કે ગુરુએ આપેલો આ આદેશ પ્રચાર અને પ્રચાર કરતા રહો, ભગવાન વિશે હંમેશા મનન અને ચિંતન કરતા રહો. મનન ચિંતન જેવી રીતના માતાજી કીધું કે શક્ય નથી. ભગવાનનું નામ સ્મરણ 24 કલાક એવી રીતના, પણ જેવી રીતના માતાજીએ જ એ સોલ્યુશન પણ કહી દીધું કે શું છે, શું કરવું જોઈએ. તો ભગવાનને આપણા કામ, જે પણ આપણે કર્મ કરીએ છીએ એમાં આપણે સેન્ટરમાં રાખીએ. ભગવાન માટે, ભગવાનની પ્રીતિ અર્થે કર્મ કરવું. આ યજ્ઞનો બધા જ ઓમ તત્સતનો પણ આ સાર છે કે વિષ્ણુ પ્રીતિ અર્થે કર્મ કરવું. ખૂબ સરસ. તો ક્રોધના વેગને કેવી રીતના આપણે નિયંત્રિત કરી શકીએ? કોઈ કહેશે, જવાબ આપશે? હવે આમાંથી આપણે ઘણા બધા પાર્ટિસિપેટ કર્યું છે, એના સિવાયના બીજા પાર્ટિસિપેટ આગળ આવે અને જવાબ આપે એવી મારી ઈચ્છા કહેવાય. તો એક કહેવાય ને કે ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે બધા જ ને, જ્યારે એક ટીચર હોય તો ટીચરને બહુ ગમે કે બધા જેટલા પાર્ટિસિપેન્ટ, જેટલા શિષ્યો છે, હા સ્ટુડન્ટ છે, હું પોતે બાય પ્રોફેશન ટીચર છું, તો બધા પાર્ટિસિપેટ, બધા પોતાનું થોડું 8% જેટલું ઇનપુટ આપે તો સક્સેસફુલ કહેવાય. અને ઇનપુટ આપવાની સાથે સાથે એને આચરણમાં લેવું ખૂબ જરૂરી છે. હવે નેક્સ્ટ ક્લાસમાં જ્યારે હું આવું તો મને બધાના હાથમાં ઉપદેશામૃતો હોય, બધાના હેન્ડ રેઝ ઉપર હોય, બધા કહેતા હોય કે હું રોજનું મારે જ્યારે મળે ત્યારે ભગવાનની સેવા કરવામાં મેં થોડી પ્રગતિ કરી છે. 2 કલાક જપ તો કરું છું, સાથે સાથે સેવા પણ કરું છું. કેવી સેવા? ભગવાનની સેવામાં ભગવાનને પુષ્પ, સવારના ઉઠીને મંગલા આરતીમાં આવવું, સવારનું ઉઠીને ભગવાનની સેવામાં મેં એક સેવા છે, એક સેવા ફિક્સ કરી લેવાની કે કોઈ પણ સેવા. આજે મેં મંદિરની સાફ સફાઈ કરી, આજે મેં તુલસીના છોડ રોપ્યા, કોઈને આપ્યું,
એ પણ એક સેવા છે. ભગવાનની સેવામાં આપણને પોતાને ઇન્વોલ્વ કરવા. અને એ શું છે? એ પ્રક્રિયા છે. શું છે? તો શુદ્ધિકરણની પ્રક્રિયા. જપ કરવા સાથે સાથે કઈ સેવા આપણે કરી રહ્યા છે, કયા ભાવે આપણે સેવા કરી રહ્યા છે, ખૂબ જરૂરી છે. તો ક્રોધનો વેગ. શિલ્પા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ક્રોધનો વેગ માણસને ત્યારે આવે છે કે જ્યારે તેની ઈચ્છાઓ અને વાસનાઓ અધૂરી હોય છે. તો એના માટે એનો ઉકેલ એવો થઈ શકે કે આપણે તેનો ઉપયોગ કૃષ્ણની સેવામાં કરીએ. જે તે તમે એની પહેલા એક્ઝામ્પલ આપ્યું હતું કે હનુમાનજી અને અર્જુન, ધ્રુવ મહારાજ, જગાઈ માધાઈ, તો એમને એમની શક્તિઓનો ઉપયોગ ભગવાનનું મહત્વ વધારવા માટે કર્યો હતો. હનુમાનજી દાદાએ જેવી રીતે લંકાને બાળીને પોતાનું શક્તિનું પ્રદર્શન રામ ભગવાનની સેવા માટે કર્યું હતું. તો એવી રીતે આપણે આપણા ગુસ્સાને એવી રીતે કન્વર્ટ કરી શકીએ કે શ્રી કૃષ્ણ ભગવાનની સેવામાં એનો ઉપયોગ કરી શકીએ. હરિ બોલ માતાજી. હરે બોલ. ખૂબ ખૂબ આભાર. તો કોઈને કોઈ ઉમેરવું હોય, કોઈને કંઈક કહેવું હોય તો કૃપા કરીને આગળ આવો અને જવાબ આપો. અને ઇટ્સ વેરી ખૂબ જ જરૂરી છે. હરિ બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ધન્યવાદ. હા, આપણે ક્રોધનો વેગ વધારે, કામનાઓ વધારે રાખવાથી ક્રોધ આવે. કારણ કે કામનાઓ પૂરી ના થાય તો પછી એ ક્રોધનું સ્વરૂપ લઈ લે છે. એટલે કામનાઓ ઓછી થાય એના માટે હંમેશા ભક્તિ ભાવનામૃતમાં આપણે રહીએ, ભક્તોના સંગમાં રહીએ, તો જે ભૌતિક કામનાઓ છે તે થોડી ધીરે ધીરે ઓછી થતી જાય, તો ક્રોધ પણ એની મેળે ઓછો થતો જશે. પછી જેટલો જરૂરી હોય એટલો જ ક્રોધ રહેશે. મતલબ કે જો આજે મારી માળા ફિનિશ થઈ તો ઘણો જે થોડો ક્રોધ થોડો બાકી તો એના માટે રહે કે અરે મેં હજુ માળા ફિનિશ કરી કે, એટલે એવા ફક્ત આધ્યાત્મિક કાર્યો માટે રહે. તો એ તો એટલે આપણે વધારે માળા કરતી જઈએ તો એના ક્રોધથી થોડો આપણે સંયમમાં રાખી શકીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ આભાર. કોઈને હજી ઉમેરવું હોય, કંઈ યાદ આવતું હોય, કોઈ હરે એક્ઝામ્પલ કૃષ્ણ તમને. માતાજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. માતાજી. વીરેન્દ્ર પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ક્રોધનો વેગ એટલે જેમ હનુમાન દાદાએ લંકામાં આગ લગાવી હતી, જ્યારે રામ વખતે જે રામ અને રાવણનું થવાનું તે પહેલા જયારે ગયા હતા, તો એ ક્રોધનો વેગ એમને રામની સેવામાં લગાવ્યો હતો. તો આપણે ક્રોધ ક્યાં કરવો જોઈએ? ભગવાનની સેવામાં પણ આપણે વાળીએ તો એ પણ ક્રોધ સારી જગ્યાએ ઉપયોગમાં લઈ શકાય છે. તો ક્રોધ એ સારું ઉદાહરણ છે ક્રોધનો વેગ. હરે કૃષ્ણ. ખૂબ આભાર પ્રભુજી. જિજ્ઞાસા માતાજી. હરે કૃષ્ણ. જે માતાજી એ બી આવી શકે ને કે આપણે એકદમ ક્રોધ તો એકદમ સંપૂર્ણપણે નાશ તો ના જ થાય, પણ આમ કહેવાય ને કે જ્યાં વૈષ્ણવોનું અપમાન થતું હોય, ભગવાન વિશે જેમ તેમ બોલતા હોય, તો ત્યાં બી એમ ક્રોધ જરૂરી છે, એમ ચૂપચાપ બેસી રહેવું કરતા એમ. એ પણ એમ કહેવાય ને કે એ પણ ભગવાનની સેવામાં જ વપરાયો ને ગુસ્સો. હા, બરાબર છે. તો તમે જે કીધું વૈષ્ણવ જ્યાં ભગવાનના નામનું અપરાધ થતો હોય, તો આપણે તો પહેલું કર્તવ્ય છે કે જ્યાં આપણે બોલી શકતા હોય અને આપણને એવું લાગવું કે અહીંયા બોલવા જેવું નથી, તો ત્યાંથી તરત જ નીકળી જવું ખૂબ જરૂરી છે. એ વાદ વિવાદમાં આપણે એને શું કહેવાય, આપણે એને અવોઇડ કરી શકીએ. અને અર્જુનને ભગવાને કેવી રીતના ઉશ્કેર્યા? અહીંયા ઉપદેશામૃતમાં પણ એ ભગવાનને અર્જુનજીનો પણ દાખલો છે કે લડવા ઈચ્છતો નતો. તો કૃષ્ણએ તેમના ક્રોધને ઉશ્કેર્યો હતો. તારે લડવું જ પડશે. લડવું પડશે એટલે તારું કર્તવ્ય નિયમ. આપણે ક્યારેક આપણા બાળકોને ગુસ્સો કરતા હોય છે ને, પણ એ ગુસ્સાનું કારણ શું છે? એના પાછળનું કારણ શું છે? કે એ લોકો પ્રગતિ કરી શકે આધ્યાત્મિક રીતે. આપણે ભૌતિક પ્લેટફોર્મમાં જ વિચારતા હોય છે કે એને ભણવું જોઈએ, એને આ જ્ઞાનને આત્મસાત. પણ આધ્યાત્મિક રીતે જો આપણે એને વાળવા માંગતા હોય તો ક્યાંક આપણે નીતિ નિયમોનું પાલન કરવાની ખૂબ જરૂરી છે. એની જે એબિલિટી છે એને ક્યાં વાળવું. અને આપણી સાથે ક્રોધના વેગમાં પણ જેવી રીતના તમે ઘણા બધાએ ઉત્તરો આપ્યા અને સમજાવ્યું અને પ્રયત્ન કર્યો, એના માટે ખૂબ ખૂબ આભાર. એટલે સમજાય છે કે ક્રોધના વેગને
અને ભક્તિમાં આ મોટું અર્જન છે ક્રોધ. આપણામાંથી ઘણા બધા એવા છે. આપણે આ કળિયુગનો એ કહેવાય ને માયાદેવી તરત જ આપણી પાસે આવીને ઉભી હોય ને એ માયાદેવી આપણી પરીક્ષા લેવા માટે ઉભી હોય છે. એટલે ખૂબ જરૂરી છે સતત મનન અને ચિંતન કરો. ભગવાન એટલા માટે જ કહી રહ્યા છે કે સતત મનન અને ચિંતન કરજો. ધ મુમેન્ટ આપણે એ ચિંતન કરવાનું છોડશું ને તો આપણી આ ઇન્દ્રિયો છે ને અહીંયા ત્યાં દોડવાની શરૂઆત કરી છે. તો આ વેગ જે છે ક્રોધના વેગને પણ સંયમમાં લાવો. આ ભક્તની પહેલી નિશાની છે કે આપણે એને કેવી રીતના કાબુમાં લાવવું. જીભનો વેગ કોઈ કહેશે એના વિશે? હરી બોલ. મને જોઈએ છે કે કોઈ એવું પાર્ટિસિપન્ટ આવે જેને હમણાં સુધી જવાબ નથી આપતો. ઘણા બધા એવા આપણા પાર્ટિસિપન્ટ છે જે આગળ આવીને આના સરસ રીતે સમજાવી શકે છે. જીભનો વેગ. હરી બોલ. જીભના વેગને આપણે કેવી રીતના? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે બોલ. જીભના વેગમાં તો માતા જેવું છે કે શુદ્ધ સાત્વિક સિવાય બહારના ખોરાક બંધ કરવા જોઈએ, મસાલા વાળા બધા. તો જીભના ચટાકા બંધ થાય તો જ કંટ્રોલમાં આવે. શુદ્ધ પ્રસાદ ધરાયેલો પ્રસાદ જ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. આ છે તો જીભનો વેગ ઓટોમેટિક આવી જશે. ખૂબ ખૂબ આભાર પ્રભુજી. આ બધા જીભના વેગમાં જ ક્રોધ, મન અને વાણી પણ આવી જાય. કે જ્યારે તમે તમારી ચેતના જે આપણે મનુષ્ય છે, મનુષ્ય માટે આપણે જોઈએ કે અન્નનું કેટલું મહત્વ છે ને. આપણે અન્ન માટે જ આટલું બધું પરિશ્રમ કરતા હોઈએ છીએ, હે ને. બધા કે બે ટંકનું ખાવાનું મળ્યું અને એ સંતોષ જીવ હતો પહેલા. આપણે બધા એ બધી ઈચ્છાઓ જે કહેવાય ને કે એનાથી અતિરેક, જે વસ્તુનો અતિરેક થાય તો એ આપણા માટે હાનિકારક છે. કોઈ પણ વસ્તુ આપણે બધા આટલા આપણી જે ઉંમર છે એ પ્રમાણેનો આપણે બધાનો અનુભવ પણ છે અને આપણા બાળકો પણ છે. તો આપણે બાળકોને પણ કહીએ ને કે કોઈ પણ વસ્તુનું, હમણાં તો આપણે ખબર છે કે મોબાઈલ છે, ડિસ્ટ્રેક્શન છે, કઈ પણ વસ્તુનું, અને આપણને પણ એ અફેક્ટ કરે છે, અસર કરે છે કે કઈ પણ વસ્તુનો આપણે અતિરેક કરીએ તો એ હાનિકારક છે. અને અહીંયા તો જીભનો વેગ છે. જીભના વેગમાં સાત્વિક ખોરાક, પ્રસાદ લેવો ખૂબ જરૂરી છે. એ સાત્વિકતા આપણે જાળવી રાખીએ. બહુ મસાલા વાળું નહીં, તીખું નહીં. જો એ આપણને અસર જરૂર કરે છે. આપણી ચેતનાને પણ એ અસર કરે છે. જો આપણને ભક્તિમાં આગળ વધવું છે તો આનો પણ આપણને આ વેગને પણ નિયંત્રિત કરવું ખૂબ જરૂરી છે. અને આપણામાંથી બધા જ પાર્ટિસિપન્ટ, અને હું આશા રાખું છું કે બધા ભગવાનને ધરાવેલો ભોગ નો પ્રસાદ ગ્રહણ કરતા હશે. ગ્રહણ કરતું એટલે ઓનર કરવું, માન આપવું. હા, આપણે જયારે પ્રસાદ લઈએ એ પણ ઓનરિંગથી પ્રસાદ છે. તો ખૂબ જરૂરી છે એને આપણા જીવનનો એક અને જીવનનો એક મહત્વ જે શરૂઆત જ તમે જુઓ ને, પાણી આપણે સવારના ઉઠીને પાણી લઈએ, પાણી પીવાથી લઈને આપણે જે પણ આપણે બધી દિનચર્યામાંથી જે વસ્તુ મહત્વની છે એ છે અન્ન. અને એ અન્નનો આપણે ભગવાનને ધરાવીને જ પ્રસાદ લેવું એ એક આપણા જીવનનો નિયમ કહેવાય ને. કે કઈ વસ્તુ પામવા માટે આપણે નીતિ નિયમોનું પાલન કરવું જ જોઈએ. એના વગર આપણા જીવનમાં ક્યારે પણ જે આપણે ભગવત ધામની વાત કરી રહ્યા છે, ભગવત ધામ જવાનું, એ લાયકાત આપણે કેળવવાની છે. એ લાયકાત કેળવવા માટે આ જીભના વેગને તો ખૂબ મહત્વ આપવાનું છે. જો તમે જીભના વેગને મહત્વ આપશો, જો તીખું તમતું આપણે ખાઈએ તો એ ક્રોધા, અગ્નિ. પછી મનના વેગને એ ઉદ્વેગ કરો. ને એ બધું ઉદ્વેગ એ આપણને શું કરે, ક્યાં લઈ જાય? આપણને પતનના માર્ગે લે છે. ખૂબ જરૂરી છે ભગવાનને ધરાવેલો ભોગ જ ગ્રહણ કરવો. એ પહેલું જ નિયમ આપણા જીવનમાં હોવો જોઈએ. કે કાંદા, ડુંગળી લસણ વગરનું, ચા કોફીથી નિયત, એ નિયમોનું પાલન ખૂબ જરૂરી છે.
તો જ આપણે એક વૈષ્ણવનો જે ગુણ આપણને જે આપણે કહે ને કે આને એક્વાયર કરવો છે, એને આપણે એને એ કેટેગરીમાં આપણે આવવું જોઈએ. જરૂરી છે, ભક્ત માટે આ ખૂબ જરૂરી છે. અને જો તમે સાચી દ્રઢ નિશ્ચયતા સાથે આગળ વધવા માંગતા હો તો આ જરૂરી છે. જીભના વેગ. કૃષ્ણ માતાજી, હરે હરે કૃષ્ણ કૃષ્ણ. માતાજી. હરે કૃષ્ણ. એવું પણ કે છે ને કે અન્ન એવો ઓળકાર, જેવું આપણે અન્ન ખાઈએ એ પ્રમાણે જ આપણું શરીરનું બંધારણ થાય. અને જેવું ફાસ્ટ ફૂડ કે વધારે પડતું તીખું તળેલું ખાવ તો તમને એસિડિટી થાય, તમારું મગજમાં ગુસ્સો આવે, એવું બધું થાય છે. અને એટલા માટે જ જો આપણે આ ઘરે કદાચ કથા હોય, કારણ કે યજ્ઞ કરતા હોય, તો આપણને બ્રાહ્મણો ઉપવાસ કરવાનું કહે છે કે તમે સવારથી કશું લેશો જ નહીં એમ જમવાનું. અને પછી ભગવાનને જ્યારે મહાપ્રસાદ ધરાવાય છે તો એ સાત્વિક પ્રસાદ જ લેવો જોઈએ. એટલે આપણા મનમાં પણ શુદ્ધિકરણ થાય કે જેવું આપણે ખાઈએ અને એ પ્રમાણે જ આપણે રહી શકીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર માતાજી. હવે આપણે વધીએ પેટ તથા જનેન્દ્રિયના વેગોને સહન કરી શકીએ. તો કોઈ આગળ આવશે? આપણે આ કવર કરવાનું છે. માતાજી કીધું છે 7:30. આગળ વધશું જલ્દી જલ્દી આપણે બધા. ફરી બોલ. તો અહીંયા 11માં પાનામાં આવીએ. હરે કૃષ્ણ. કોઈ અનમ્યુટ કર્યું છે? હા, મીરા માતાજી. હરી બોલ. હરે કૃષ્ણ મીરા માતાજી, તમે અનમ્યુટ કરો તમને. અતિશય ખાવાથી રોગનું વપરાય છે. અને શુદ્ધ સાત્વિક ને લિમિટેડ જ ખાવું જોઈએ તો પેટ વ્યવસ્થિત રહે. ખાવા માટે જીવવાનું ને જીવવા માટે ખાવાનું છે. ખૂબ સરસ, ખૂબ સરસ. એકાદશી નો ઉપવાસ કરીએ, તહેવારોમાં ઉપવાસ કરીએ, પેટ સારું રહી શકે. ખૂબ સરસ. ખૂબ આભાર માતાજી. તો અહીંયા છે ચૈતન્ય ચરિતામૃત અંત્ય લીલા 6.227માં જીવા લાસે યુતિ ધાય શિષ્ણોદર પરાયણ કૃષ્ણ નાહી પાય. જે માણસ જીભનો ચટકો પૂરો કરવા માટે આમ તેમ દોડે છે અને જે ઉદર તથા જનેન્દ્રિયની લાલસા પૂરી કરવા જ આસક્ત છે તે શ્રી કૃષ્ણને પામી શકતો નથી. એટલે અગાઉ જણાવ્યા પ્રમાણે જીભ, પેટ અને જનેન્દ્રિય એ ત્રણે એક સીધી લીટીમાં આવેલા છે અને એ ત્રણે એક જ વર્ગમાં આવે છે. ભગવાન ચૈતન્યએ કહ્યું છે, ભાલના ખાઈએ આર ભાલના પીવીએ, ખૂબ વૈભવી પોશાક પહેરશો નહીં અને સ્વાદિષ્ટ વાનગીઓ આરોગશો નહીં. તમને ખબર છે કે આપણે કોઈને આપણે એવા પોશાક પણ પહેરવાની જેનું જે સામેવાળી વ્યક્તિ એનાથી બી આકર્ષિત થાય. આપણે ક્યારેક આવી રીતના વેરી ઇમ્પોર્ટન્ટ ધીસ ઇઝ વોટ અહીંયા ચૈતન્ય મહાપ્રભુએ પણ કીધું છે કે એવા ખૂબ વૈભવી એવા વૈભવી તો આપણે એ આપણે જયારે એવા કપડાં પહેરીએ તો આપણા મનમાં તમે જુઓ આઈનું એક શુદ્ધ અને સુઘડ કપડાં પહેરવા અને એવા વૈભવી કપડાં પહેરવા તો આપણી ચેતના તમે જોજો તરત જ ચેન્જ થઈ જાય હે ને. આપણે એનું પણ ઓબ્ઝર્વેશન આપણા અનુભવી આ જીવનમાં આપણે આ કરી ચૂક્યા છે ને અનુભવી એવા ઘણા બધા આચાર્યો પણ છે અને પોતે ચૈતન્ય મહાપ્રભુ પણ કહે છે કે ભાલના ખાઈએ આર ભાલના પીવીએ. તો એ ખૂબ વૈભવી પોશાક પહેરશો નહીં અને સ્વાદિષ્ટ વાનગીઓ આરોગશો નહીં. અને જો આરોગવી હોય તો એ શું કેવી હોવી જોઈએ? ભગવાનને ધરાવેલો પ્રસાદ હોય છે. આ પૃથ્થકરણ પ્રમાણે જેઓ હોજરીના રોગોથી પીડાય છે તેઓ પેટના વેગને કાબુમાં રાખી શકતા નહીં હોય. જ્યારે આપણે જરૂર કરતા વધારે ખાવાની ઈચ્છા રાખીએ છીએ ત્યારે આપણે જીવનમાં આપમેળે અનેક તકલીફો પેદા કરે છે.
તેમ છતાં જો આપણે એકાદશી અને જન્માષ્ટમી જેવા દિવસે ઉપવાસ કરીએ તો આપણે જઠરના વેગોને સંયમમાં રાખી શકીએ છીએ. હવે જનેન્દ્રિયનો વેગના વિશે કોઈ ચર્ચા કોઈ આગળ આવીને કહેશે? લિટલ વી વિલ હેવ. તો આગળ વધીએ. ઇન્દ્રિય સંયમ. અહીંયા આપણને ઉપદેશામૃતમાં છોટા હરિદાસ ઠાકુરના વિશે પણ કીધું છે. આરતિકા માતાજી, હરી બોલ. હરે કૃષ્ણ માતાજી. જનેન્દ્રિયના વેગ એટલે એવું કે આપણે જે સ્ત્રી પુરુષના જે સંબંધ રાખે તો એ એવી રીતે રાખવા જોઈએ કે આપણે કૃષ્ણ ભાવના ભાવિત બાળકને જન્મ આપી શકીએ. જો આપણે એ નહીં કરીએ અને આપણી ઇન્દ્રિયોને સંતોષવા માટે કરીએ તો તે ખોટું થઈ જાય. એટલે આ રીતે આપણે પ્રભુપાદજીએ ઘણું સરસ સમજાવ્યું છે કે આમાં આપણને જે યોગ અભ્યાસ કરીએ તો તેમાં કેવું કે આપણને કે તમે આના પર ધ્યાન ફોકસ કરો. તો પ્રભુપાદજી આપણને આપણે આપની ઇન્દ્રિયોને કેવી રીતે ભગવાનમાં યુઝ કરી શકીએ એ રીતે આપણને કરવા કીધું છે. તો આપણે સ્ત્રી પુરુષને જે આવું કરવાની ઈચ્છા હોય તો એ કરી શકે છે, પણ એને કૃષ્ણ ભાવના ભાવિત બાળક કરવા હોય તો જ એનો આ ઉપયોગ કરી શકે. હરે કૃષ્ણ. ખૂબ આભાર માતાજી, ખૂબ આભાર. તો કૃષ્ણ માતાજી. અને એમાં પણ એવી લિમિટ જ હોય છે કે જ્યારે સંતાનોના જન્મ થઈ જાય પછી જનેન્દ્રિયના વિગોને બહુ રાખવા જ ના જોઈએ. એની લિમિટ બાળકોના જન્મ સુધી હોય છે. તમારા બધાના આ ઉત્તરો સાથે સાથે આપણે આગળ વધીએ. ખૂબ જરૂરી છે આ વેગોને આપણે સંયમિત રાખીએ. અને જનેન્દ્રિય તો ખાસ કરીને, કારણ કે આપણે એના વિશે પણ આગળ જોયું કે આપણી જયારે ઈચ્છાઓ પૂરી ના થાય ત્યારે શું આવે, શું થાય? તો એ ક્રોધ આવે છે. ક્રોધમાં. હા, અને ક્રોધમાં આપણે શું કરીએ છીએ? જો ખૂબ જરૂરી છે જયારે આપણે આ વસ્તુ આપણે હમણાં હવે આધ્યાત્મિક રીતે આગળ વધવાનો પ્રયત્ન કરીએ છીએ તો એક માટલું છે અને એમાં આપણે શું કરી રહ્યા છે? આપણે જે ભગવાનની સેવામાં આપણે પૂર્ણ દિવસનું હંમેશા આજે પૂરા દિવસે આપણે શું કર્યું તો એવો એક કહેવાય ને કે માર્ગદર્શન આપણને કોઈ આપે. આ પણ મારા સિનિયર વૈષ્ણવો પાસેથી સાંભળેલું જે છે એ જરૂરી છે. કેવી રીતના? તો આપણે એક માટલું છે. માટલું કેવું હોય? માટીનું બનેલું હોય. એમાં આપણે આખા દિવસનું જે આપણે સત્વગુણમાં જે પણ હમણાં તો આપણે આધ્યાત્મિક રીતે છે તો આપણું પૂરું સેન્ટર ઓફ જે પણ આપણે કર્મ કરીએ છીએ અહેતુકી સેવા કરીએ છીએ ભગવાન માટે. તો એ અહેતુકી સેવા આપણે કરીએ રાખીએ. પણ જયારે આ વેગો આવે આપણે તો એક વેગોમાં આપણે એવું વિચારી શકીએ એને એ રીતના કરી શકીએ કે એ માટલામાં એક કાણું પડી ગયું. એ કાણામાંથી ધીરે ધીરે આપણે જે પ્રગતિ કરી છે ને એ પછી એ પતનનો માર્ગે જાય. કારણ કે નો યુઝ ને કે તમે થોડી આ વેગોમાં કંટ્રોલ ના કરી શક્યા તો એ શું થઈ ગયું છે? એ માટલામાં એક કાણું પડી જવાથી એ બધી જ જે આપણે અનુભૂતિની સેવા કરી રહી છે તો એને આપણને એક ભક્તિ લતા એ ભક્તિ લગતા જે વેલ છે, જે આપણે વેલ બહુ નાજુક હોય એ પ્રગતિ કરતી હોય એને જરા પણ કઈ પણ અડચણ આવે તો એ સુકાઈ જાય. એવું જ આપણે ભક્તિનું છે. એને આપણે એકદમ કહેવાય ને નાના બાળકને આપણે કેટલું એકદમ સાચવીને રાખીએ એવી જ આપણી ભક્તિ પણ છે. ક્યાંક આપણે પતન આપણું આ વેગો આપણે અગર જો સંયમ ના કરી શક્યા તે પતનનું કારણ બન્યું છે. અને પાછું આપણને શરૂઆત કરવાની છે. એટલે ખૂબ જ આના માટે એક શ્લોક હોય છે ને, ક્રોધાત ભવતિ સમોહ સમોહાત બુદ્ધિ સ્મૃતિ વિભ્રમઃ સ્મૃતિ વિભ્રમ બુદ્ધિ નાશો વિનશ્યતિ. હરે કૃષ્ણ. હરી બોલ માતાજી. ખૂબ સરસ. તો મારા અહીંયા આવેલા બધા જ પાર્ટિસિપન્ટ તો બહુ જ આગળ વધે અને બહુ સરસ રીતે તમે જે એક્ઝામ્પલ આપો છો તો હું તો ચાહું છું કે તમે બધા જણ પ્રચાર પ્રીચિંગમાં ધીરે ધીરે આ લેવલ 3, લેવલ 4, લેવલ 5 પૂરું કરો અને પ્રીચિંગની સેવાની શરૂઆત કરો કે જો તમને જો આ બોલવાથી
આ તમે શ્લોકોનું રેફરન્સ આપી શકો છો, તો તમે જરૂરથી આ શિલા પ્રભુપાદના આપણા ગુરુ મહારાજનું જે ધ્યેય છે કે બધાના જીવન પરિવર્તન થઈ જાય. ખૂબ આભાર માતાજી. ખૂબ ખૂબ આનંદ થાય કે આપણામાંથી બધા વૈષ્ણવો ધીરે ધીરે પ્રગતિ કરે. વૈષ્ણવનું આ એક લક્ષણ પણ છે કે બીજું વૈષ્ણવ જ્યારે પ્રગતિ કરે એમાં એને ખુશી થાય. હે ને? તો આ એક ક્વોલિટી આપણે આપણે એને કેળવવાની છે. તો અહીંયા આગળ તો આ તે આખી દુનિયામાં શિષ્યો બનાવવા માટે લાયક છે. ફક્ત સ્વામી ગોસ્વામી પૂરતું નથી, આ આપણા માટે પણ છે. કે જો એને આ બધા વેદોનું નિયંત્રણ કરી લીધું તો એ શિષ્યો બનાવવા માટે લાયક છે. આગળ વધે. જુઓ આ પહેલી સ્લાઇડમાં બધું જ આવી ગયું હે ને. તો આપણે પહેલા શ્લોકમાં પ્રાયશ્ચિત પ્રયાસી સચિકા ખોટું ચોર વિશેનું આપણે એક્ઝામ્પલ લીધું હતું. હાથી કોઈને યાદ આવતું હોય તો ચલો જલ્દી આપણે આગળ વધતા જઈએ. આપણી પાસે આ ચર્ચાઓમાં એવું છે કે આપણે આગળ એને થોડું ઇનડેપ્થ કરીએ તો પણ એક્સચેન્જ થઈ જાય. કોઈને યાદ આવે છે ચોરની 4 બુદ્ધિ વિશે શું આપણે ચર્ચા કરી હતી? યાદ આવે છે કોઈને? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી, ચોરની 4 બુદ્ધિમાં એવું હતું કે આપણે ગવર્મેન્ટે નિયમ પાલન કરેલા હોય કે તમે ચોરી કરશો તો તમને જેલની સજા થશે. તો કોઈ એક છે જે સાંભળીને સુધરી જાય, બીજું છે એ સાંભળીને અને જોઈને સુધરે, ત્રીજું છે તે સાંભળીને જોઈને અને અનુભવ કરીને સુધરે, અને ચોથું એવું હોય કે જે જોઈ છે, સાંભળે છે, જે સજા પણ કરે છે છતાં પણ નથી સુધરતો. હરે કૃષ્ણ માતાજી. તમારો વચ્ચે અવાજ જઈ રહ્યો છે. જોઈ છે, સાંભળે છે, જોઈ છે, સાંભળે છે, અનુભવ કરે છે, એની સજા પણ ભોગવી આવે છે પણ છતાં પણ નથી સુધરતો. ખૂબ આભાર માતાજી. ખૂબ સરસ રીતે આદરી સમજાવ્યું હે ને. તો હાથીનું શું એક્ઝામ્પલ છે? કોઈ કહેશે હાથી શું છે? હાથીનું શું છે? જે હમણાં આપણે માટલાનું લીધું એ હરે કૃષ્ણ. હાથીનું એ ઉદાહરણ છે કે હાથી જેમ તળાવમાં નાવા જાય છે, સ્નાન કરે છે અને વળી પાછો તે બારે આવીને વળી પોતાને ધૂળમાં જેમ ધૂળ ઉડાડે છે અને પછી ધૂળવારસ થઈ જાય છે એમ. તો આની તુલના આ ખ્રિસ્તીઓ સાથેના એક્ઝામ્પલ સાથે બરાબર છે ને? બરાબર છે કે આપણે શું હમણાં 2 કલાક આપણે ક્લાસ લીધો બરાબર, ભગવાનના નામનું સ્મરણ કર્યું, બધું કર્યું. પછી હે ને ખૂબ જરૂરી છે આપણને આને સમજવું. કન્સિસ્ટન્સી એ હોવું જોઈએ. રોજ સવારના મંગળા આરતી કરવી એ જીવનનો એક નિયમ બની ગયા આપણે. તે કન્સિસ્ટન્સી આવે અને પછી 8 કલાક ભગવાનની સેવામાં, 8 કલાક આપણે જે પણ સકામ કર્મ કરતા હોય, કારણ કે જીવન માટે એ જરૂરી પણ છે આપણને. પણ એ સકામ કરવાનું આ અકર્મમાં કેવી રીતના આપણે ફેરવી શકીએ ને? તો ભગવાનની જે પણ આપણે કર્મ કરીએ છીએ એ ભગવાનને અર્પણ કરે. એ પણ અહેતુકી સેવા. ભગવાન સાથે ક્યારે પણ બાર્ટર એક્સચેન્જ ના હોવો જોઈએ. બાર્ટર એક્સચેન્જ એટલે કે તું મારા માટે આ કર્યું તો હું તારા માટે આ કરીશ, એટલે આપણે 101 રૂપિયા ધરાવવા, હજી પણ શ્રીફળ ધરાવીએ, માનતા માનીએ. આ બધા ભગવાને કીધું સર્વ ધર્મ પરિત્યજ્ય. ભગવાને કીધું કે આ બધામાંથી મુક્ત થા, આ બધું ત્યજી દે, ફક્ત મારા નામનું મનન અને ચિંતન કરો. હે ને? તો હરે કૃષ્ણ મંત્ર કરે. ખ્રિસ્તીઓ આપણે જાણ્યું. કોઈને યાદ છે ખ્રિસ્તીઓનો દાખલો? ખબર છે કોઈને યાદ છે? ખ્રિસ્તીઓ શું કરે? ચર્ચમાં જાય. હરે કૃષ્ણ. એ જ છે માતાજી, ચર્ચમાં જાય એ લોકો, એટલે સેટરડે સન્ડે જાય, મંડે થી ફ્રાઈડે એ લોકો બધું ગુનાઓ કરે અને સેટરડે સન્ડે માં એની માફી માંગે. તો આપણને પ્રભુપાદજી એ શીખવે છે કે આપણે જે મિસ્ટેક કરીએ છીએ એમાંથી આપણે સુધરવાનું છે અને ફરીથી રિપીટ નથી કરવાની. એવું નહીં કે મંડે થાય ને આપણે પાછી તેની તે જ મિસ્ટેક ફરીથી કરીએ. તો એ એક્ઝામ્પલ. હરી બોલ. ખૂબ ખૂબ સરસ. તો અહીંયા હું બધાને કહીશ કે બધા રોજના
આવેગો જે ક્રોધ, સ્પેસિફિકલી આપણે ક્રોધ આવતો હોય, હા, તો ક્રોધને આપણે કેવી રીતના નિયંત્રણમાં રાખી શકીએ? તો આપણે પોતાને સેલ્ફ રિફ્લેક્ટ કરવાનું, આપણે રિફ્લેક્ટ કરવાનું કે આજે મેં પહેલા કરતા 25% ઓછું કર્યું. પછી ધીરે ધીરે એ દિવસો 7 દિવસનો આપણો જે આમાં આપણે 7 દિવસ પછી પાછા મળશું, તો તમે પોતાનામાં કઈ પ્રગતિ જોઈ એ લખતા જાઓ. લખવું ખૂબ જરૂરી છે. સાંભળીને આપણે લખતા જવાનું. આજે 25% મારાથી આટલું બોલાયું છે, 50 આજે તો 50% થઈ ગયું, તો એને કેવી રીતના ઓવરકમ કરવું? અને આ તરત જ જ્યારે આપણને આ વેગો આવતા હોય એને આપણે તરત જ એને કેવી રીતના કાબુમાં લેવું એ જ ખૂબ જરૂરી છે. એટલે જ ભગવાન આપણે કહે છે સતત મનન અને ચિંતન કર. કારણ કે આપણું મન ભગવાનના નામ સાથે જોડાયેલું હોય, સતત મનન ચિંતન કરવું, તો આ આવેગો આપોઆપ કંટ્રોલ થવા માંડે છે ને. તો આ સમસ્યા જે છે, સોલ્યુશન જ આપણને શું, આ પ્રોબ્લેમ જ આપણને સોલ્યુશન આપશે. અને જે ક્રોધા વેગ આવે છે, જે આપણને આવી રહ્યો છે, તમે વિચાર કરો, આપણે 24, આપણે જયારે 1 થી 40 વર્ષના એજ ગ્રુપમાં હોય તો એમને તરત જ એક્સેપ્ટન્સ, સરેન્ડર, શરણાગતિ જલ્દી અને આવી જાય. જલ્દી આવવાનો અર્થ એટલે કે છે ને 25 વર્ષ સુધી યુ કેન લર્ન, કારણ કે એ પ્રોસેસમાં છે. પણ જેમ આપણી ઉંમર વધતી જાય તો આપણે એક સ્વભાવ થઈ ગયો, અને એ સ્વભાવને જતા આપણને બહુ વાર લાગે, અને આપણને એવું લાગે ઇન્સ્ટન્ટ મેગીની જેમ એ બદલાઈ જાય. ના, નોટ પોસિબલ. જો તમે એમ લાગતું હોય કે 16 માળા કરવું છતાં પણ મારામાં આ વેગો શાંત નથી થઈ રહ્યા, વેટ, યુ આર ઇન ધ પ્રોસેસ. તમે પ્રક્રિયામાં છો, તો પોતાને વધારે ગિલ્ટમાં નાખવાની કોઈ જરૂર નથી. યુ આર ઇન ધ પ્રોસેસ. બટ એ પ્રોસેસમાં એનો અર્થ એ નથી કે 25 થી 50, 50 થી 100% સુધીના. આપણે 100 થી 75, 75 થી 50, 50 થી 25 અને 25 થી પછી આપણે 0 લેવલ પર આવવાનું છે. ને આઈ હોપ આપણે ઉપદેશામૃત પત્તા આપણા બધામાં આ પરિવર્તન આપણે જરૂર જોઈશું. હરે કૃષ્ણ. સો આગળ વધીએ આપણે. તો નિયમનકારી સિદ્ધાંતો, વાણીની ગતિ વિશે આપણે ચર્ચા કરી. અપમાનજનક નકામી વસ્તુઓ વિશે વાત, પુસ્તકો, અખબારો, ટીવી, આ બધાથી આપણે કેવી રીતના આ મનને, આ વાણીને કેવી રીતના નિયંત્રિત કરી શકીએ? તો આપણે સત્ય, પ્રિય લાગે એવા, હિતાવ અને બીજાને ઉદ્વેગ ન માનનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોના નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. વૈદિક ગ્રંથો, જ્યારે આપણે વૈદિક ગ્રંથોનો અને પ્રભુપાદનું જ્યારે આપણે શરણો લઈએ છીએ, તો આપોઆપ આપણી વાણીમાં એ પરિવર્તન આપણે જોઈ શકીએ છીએ. ખૂબ જરૂરી છે. ઉકેલ, ઉન્નતિ, કૃષ્ણ કથા, મૌન નહીં. જો તમે નિયંત્રિત કરી શકો છો તો તમે શીખવી શકો છો. મનની માંગ, મન રાજા છે, મિત્ર છે ક્યારેક, દુશ્મન તરીકે, શત્રુ તરીકે. તો શું છે? અધોગતિ, કૃત્રિમ પ્રયાસો. જે આપણે કહે ને કે જ્યારે જપ માળા કરતા ઘણા બધા વિચારો આપણને આવે, આવવા દો. કેટલા વખત સુધી આવશે? ઉભા રહી જવાનું, તરત માળાનો એક મણકો આગળ નહીં વધારવાનો. જે વખતે તમને એ વિચારો આવે ને, મણકો ત્યાં જ ઉભો રાખવાનો. આપણે ત્યારે પણ માળા કરતા જઈએ, નો, ડોન્ટ ડુ ધેટ. ત્યાં જ મણકાને ઉભા રાખો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ. આવી રહ્યો છે વિચાર, આવી રહ્યો છે, ઉભા રહી જાઓ. ત્યાં જે મણકાનો આગળ નહીં વધે ને, ત્યારે આપણું મન તરત જ એ મણકાને આગળ વધારવા માટે ત્યાં આવી જશે. એ પ્રેક્ટિસ કરશું તો ધીરે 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 આપણે દ્રઢતાથી, ધ્યાનપૂર્વક સાંભળીને અટેન્ટિવલી આપણે માળા જરૂર કરશું. તમે ક્યારેક ક્યારેક આપણે ચાલતા ચાલતા માળા કરતા હોઈએ, તો પણ એ જરૂરી છે કે જ્યારે જેમ મન આમ ગયું ને, તેમ ત્યાં માળાની મણકો ત્યાં જ ઉભો રાખી દો. એટલે તરત જ આપણું બધું કામ છોડીને આપણું ધ્યાન છે ને ત્યાં જતું હતું. મણકો કેમ ઉભો રહેલો? સતત નહીં. એટલે એ રીતે આપણે આપણામાં નિયંત્રણ લાવી શકશું. એ ખૂબ જરૂરી છે, ભગવાનના વિચારો. એટલે આપણે આ કરી શક્યા છે આગળ. ગુસ્સા, માણસની વાસના અધૂરી હોય છે. ઘણા બધા આપણે માતાજી અને પ્રભુજીએ દાખલા આપ્યા.
અને ગુસ્સો કરવો એ આપણા માટે જ હાનિકારક છે. તો હરે કૃષ્ણ. કોઈનું માઇક ઓન છે? હરિ બોલ. હે ને? તો સાદો સાત્વિક ખોરાક નિર્ધારિત સમયે, હા, આગળ વધી જરૂરી છે. પેટ, અતિશય ખાવાની ઈચ્છા, જીવવા માટે ખાઓ, ખાવા માટે જીવવાનું, અને એકાદશી ને તહેવારો આપણે આ ચર્ચા કરી દીધી. જનેન્દ્રિય, અપમાનજનક, અપ્રતિબંધિત, ગેરકાયદેસર ઉપયોગ, વિચારવું, આયોજન, વાત કરવી, કરવું, અને કૃત્રિમ સરેરાશ. હવે બીજો શ્લોક, 15 મિનિટ છે આપણે, હા ને? તો કોઈ બોલશે આ બીજો શ્લોક? હિના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. એક માતાજી બહુ ઝીણા અક્ષર લાગે. બહુ ઝીણા અક્ષર લાગે છે. ઓકે, કોઈ વાંચી શકશે? બોલો. હા, બોલો માતાજી. હા ભાઈ, ઉપરનું મારામાં આવતું નહીં બરાબર. કઈ વાંધો હા, નહીં. એક સેકન્ડ ના માતાજી, આવવા દો મને. હા બોલો માતાજી, હવે આવ્યું. હા, પણ મોટું અક્ષર જરાક થાય ને, અડધું આવે છે, અડધું જતું રહેશે એવું છે. ઓકે, ના હવે આવી ગયું મારામાં. હા, ઓકે માતાજી, બોલો બોલો બોલો. અત્યાહાર પ્રયાસશ્ચ પ્રજપ્લો નિયમાગ્રહ જનસંગશ્ચ લોલ્યમ ચ ચંડભીર્ભક્તિ વિનશ્યતિ. અનુવાદ. બોલો માતાજી. હા, જ્યારે માણસ આ 6 પ્રવૃત્તિઓમાં અટવાઈ જાય છે, પછી તેની ભક્તિનો નાશ થાય છે. પહેલું, જરૂરિયાત કરતા વધુ ખાવું અથવા જરૂરિયાત કરતા વધુ ભંડોળ એકઠું કરવું. બીજું, જે મેળવવું ખૂબ મુશ્કેલ છે તેવી ભૌતિક વસ્તુઓ મેળવવા માટે કરવા. ત્રીજું, સંસારિક વિષયો વિશે બિનજરૂરી વાત કરવી. ચોથું, શાસ્ત્રોના વિધિ નિયમોને માત્ર બતાવવા માટે જ પાલન કરવા, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ માટે નહીં. કે શાસ્ત્રોના વિધિ નિયમોને નકારીને સ્વતંત્ર રીતે અથવા ધૂની રીતે કામ કરવું. પાંચમું, કૃષ્ણ ભાવના મૃતમાં રસ ધરાવતા ન હોય તેવા દુન્યવી મનવાળા વ્યક્તિઓ સાથે સંગત. અને છઠ્ઠું, સાંસારિક સિદ્ધિઓ માટે લોભી રહે. હરે કૃષ્ણ માતાજી. હરે દંડવત પ્રણામ. કૃષ્ણ. પ્રણામ માતાજી. ખૂબ ખૂબ આભાર માતાજી, ખૂબ ખૂબ આભાર. તો આપણે જોઈ શકીએ છીએ 6 આની ચર્ચા પણ આપણે કરી ચૂક્યા છે. તો આપણે આગળ વધતા એક સ્લાઇડને પૂરી કરતા કરીએ. ભૌતિક વિશ્વમાં રહેવું, સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ આજની માંગ છે, હે ને? આપણા પાસે બધું જ છે, બધું જ છે. ઘર છે રહેવા માટે, હા, પ્રસાદ ગ્રહણ કરી શકે છે, ટાઈમ ટુ ટાઈમ આપણને મળી રહે છે, એટલું આપણે જીવન જીવવા પૂરતું કરીએ છીએ. જે રીતના આપણને બધાને ખબર છે કે રોટી, કપડા, મકાન બેઝિક વસ્તુ છે. પણ સિમ્પલ લિવિંગ, અને આ સિમ્પલ લિવિંગમાં આપણે જો એડ ઓન કરીએ તો જે ઈચ્છાઓ, જે ડિઝાયરો છે, ધબકાઓ છે, એ શું છે? જરૂર કરતા જ્યારે અતિરેક બધી વસ્તુઓ થાય તે પતનનું માર્ગ છે. તો ભગવાનની 3 પ્રાથમિક શક્તિઓ જ્યારે આપણે આના વિશે ચર્ચા કરી, તો અંતરંગ શક્તિ, આંતરિક શક્તિઓ, તટસ્થ શક્તિ, સીમાત શક્તિ, જીવાત્મા, અને બહિરંગા શક્તિ, બાહ્ય શક્તિ. તો આધ્યાત્મિક રીતે જો આપણને ઉન્નતિ જોઈએ તો કેવા આચરણ
એવા આચાર્યો, એવા સદગુરુને આપણે શરણું લેવું. હા, ને આંતરિક શક્તિ, જે અંતરંગ શક્તિ છે એ આધ્યાત્મિક રીતે આપણે જે જીવ છે ને એ તટસ્થ શક્તિમાં આવે, અને આપણું મન છે ને આ ક્યારેક આધ્યાત્મિક રીતે તો ક્યારેક ભૌતિક વસ્તુની વચ્ચે જ છે. તો એને કયા માધ્યમ દ્વારા આપણે કનેક્ટ કરી શકીએ, એ શરણ લઈ શકીએ? હા, તો એવું પ્રામાણિક ગુરુ, સદગુરુ જેને આ જ્ઞાનને આત્મસાત કર્યું છે, તો કોણ? તો ગુરુ શિષ્ય પરંપરા દ્વારા. આ બધા આવેગોને કંટ્રોલમાં આપણે કેવી રીતના, જ્ઞાનને કેવી રીતના આત્મસાત કરું, તો કોનું શરણ લઉં? હું અને સદગુરુનું શરણ એવી કેવી રીતના સક્સેસફુલ થયું. પણ આધ્યાત્મિક રીતે જ્ઞાન આપવા માટે કોણ છે? તો એવા ગુરુઓનો માર્ગદર્શન લેવું ખૂબ જરૂરી છે. આપણને બધાને ખબર છે કે આજના કળિયુગમાં એવા સો કોલ્ડ સેલ્ફ મેડ ગુરુઓ છે, જે આપણે કે ને કે કોઈ આપણને કંઈક કરી એક ઉપાયો બતાવ્યો ને એ ઉપાયમાં આપણે એ ઉપાય આપણા માટે ખૂબ કારગર નીવડ્યું, તો આપણી માનતા, આપણી આસ્થા આમાં આપણે એના ઉપર આપણે કહેવાય ને કે એના ઉપર આપણે વિશ્વાસ કરતા થઈ જઈએ. પણ જ્યારે આપણે આ જ્ઞાનને આત્મસાત કરી રહ્યા છીએ, આધ્યાત્મિક રીતે આપણે આગળ વધી રહ્યા છીએ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માટેનું જ કર્મ આપણા માટે, આપણા જીવનનું ધ્યેય છે, એને જો આપણે યથાર્થ સાર્થક કરીએ તો એ આપણા માટે ઉન્નતિના માર્ગ પાસે લઈ જાય છે. તો ખૂબ જ જરૂરી છે કે કેવા લોકોનું આપણે સંગ કરવું, ને આપણે શું છે. હા, આ બદ્ધ જીવ છે, આ બદ્ધ જીવને શું જોઈએ છે? ભગવાનની સેવા સર્વોપરી છે. એકચ્યુઅલી આપણે ભગવાનના અંશ હોવાથી આપણે ભગવાનના ક્વોલિટી ધરાવે છે. તો આધ્યાત્મિક રીતે સચ્ચિદાનંદ, ભગવાન આત્માને શું ગમે છે? ભગવાનની સેવા. જ્યારે આત્મા પોતાને સ્વતંત્ર રીતે ભોગવવાના ઈચ્છાથી જ્યારે એવું કર્મ કરવા, તો એ ઈચ્છા અને એ આકાંક્ષાઓ આપણને કર્મ બંધનમાં બાંધે છે. તો અહીંયા જે પણ વસ્તુ આપણે અહીંયા જોઈએ, અત્યાહાર પ્રયાસ પ્રજલ્પો નિયમાગ્રહ, તો આ બધા જે તેના પ્રભાવ હેઠળ આપણને મળવાનું છે. ભૌતિક ઉર્જા, શરીરની માંગ, કામ, તે બધ આત્માઓને વિવિધ દુઃખોને આધીન કરે છે. ભૌતિક પ્રકૃતિના આધારે આપણે કર્મ કરવા પ્રેરાય છે. હા, અધિદૈવિક, અધિભૌતિક, આધ્યાત્મિક, એના વિશેની આપણે બધાએ ઇનડેપ્થ સેકન્ડ લેવલમાં ચર્ચાઓ કરી ચૂક્યા છે. તો જરૂરિયાત કરતા વધુ ખાવું અથવા જરૂરિયાત કરતા વધુ ભંડોળ એકઠું કરવું, એ આપણને શું છે? આ ભૌતિક પ્રગતિ વિરુદ્ધ આધ્યાત્મિક પ્રકૃતિને નીચે લઈ આવે છે. અને આનંદની ભાવના, જે આપણે સેલ્ફ, જે સ્વતંત્રતા ઈચ્છીએ છીએ, એના કારણે આપણે અહીંયા છીએ, એ ભોગવી રહ્યા છે. ક્યારેક કોઈ સારું, કોઈના જીવનમાં કોઈ એવી કોઈ પણ મહેનત વગર જ એને બધું મળે, તો આપણે એવું લાગે કે હા, હું આટલી મહેનત કરું છું અને આને તો આમ 2 દિવસમાં જ ફક્ત એમ આપણે કહીએ છે ને કે સિલ્વર સ્પૂન. પણ એના કર્મોના કારણે. પણ ભગવાને એને એ વ્યવસ્થા પણ આપી છે શાના માટે? કે ભગવાનને યાદ કરી શકે. હા, પણ એ વિચારે છે કે આ તો મારા ભોગવવા માટે છે, અને પછી એ પાછો જે કર્મ બંધનમાં બંધાય છે. તો આપણે આપણું જે મનસ્થિતિ છે, આપણે આ ચકલીનું ઉદાહરણ લીધું હતું, કે આપણે જોઈએ છે ને કે ચકલીને જેટલું જોવે એટલો જ દાણો લઈને જતી રહેશે. એની જેટલી ભૂખ છે એટલું જ દાણું. પણ મનુષ્યની વૃત્તિ શું છે? વધારે વધારે વધારે. અને આપણે તો કેટલું સ્ટોર કરીને રાખતો હોય છે. જે મેળવવું ખૂબ મુશ્કેલ છે તેવી ભૌતિક વસ્તુઓ મેળવવા માટે અતિશય પ્રયત્ન કરવા, ગધેડા જેવું કામ કરવું, ધર્મની ગેરસમજ અને દુરુપયોગ. સાચો ધર્મ માત્ર મૂળભૂત જરૂરિયાતો છે સંતોષવા, અને શું છે? સત્યની શોધ. આપણું મનુષ્ય જીવન શાના માટે છે? એ જે જિજ્ઞાસા આપણને થાય,
અને એ જ્ઞાનને આપણે જ્યારે આત્મસાત કરવાનો પ્રયત્ન કરીએ, હા, તો ગુરુના માર્ગદર્શન હેઠળ તો આપણા જીવનનું જે લક્ષ્ય છે એને આપણે પામી શકીએ છીએ. તો આધ્યાત્મિક જીવનનો અંત ન લાવવા દુન્મયી પુરુષાર્થ ટાળવો જોઈએ. અગર જો આપણને આધ્યાત્મિક રીતે આગળ વધવું છે તો આ બધા વસ્તુથી આપણે પોતાને સંયમિત કરી એ પ્રયત્ન કરવો ખૂબ જરૂરી છે. તો સાંસારિક વિષયો વિશે બિનજરૂરી વાતો કરીએ. જ્યારે આપણે વૈષ્ણવોને મળીએ ત્યારે એમના વિશે એમ ન પૂછવું જોઈએ કે ભાઈ મારે આ પ્રોબ્લેમ છે તો મારે શું કરવું જોઈએ. નેવર એવર આસ્ક. શું પૂછવું જોઈએ ખબર છે? ક્યારે પણ આપણને એવા વૈષ્ણવોનો સંગ થાય તો પ્રશ્ન આપણો એવો છે કે મારી ભક્તિમાં હું કેવી રીતના ઉન્નત કરી શકું, હું મારી ભક્તિને કેવી રીતના દ્રઢ કરી શકું. હા, આપણે જ્યારે એવા મહાન વૈષ્ણવ મળતા હોય તો મારા ઘરમાં આ પ્રોબ્લેમ છે, હું આને કેવી રીતના દૂર કરી શકું, આ છે એ બધું આપણે જાણીએ છીએ છતાં પણ આપણને જવાબ જોઈતા હોય છે. એ સાચો પ્રશ્ન છે જ નહીં. આપણા આ જીવનનો સાચો પ્રશ્ન એ છે કે મારે મારી ભક્તિને કેવી રીતના દ્રઢ કરવી, હું શું કરું ભગવાન કેવી રીતના ભગવાનને પ્રસન્ન કરું, હું વૈષ્ણવોની સેવા કેવી રીતના કરી શકું, એ મારો પ્રશ્ન હોય. હા, ના તો કોઈ કાલ્પનિક તર્ક વિતર્ક, ના તો કોઈ કાલ્પનિક કહેવાય ને કે હા ભાઈ મને તો પૂછવું છે, મેં તો આ વાંચ્યું છે, આનો મને પ્રશ્ન જોયો છે. જ્યારે આપણે કોઈ ગુરુ કોઈ વૈષ્ણવના શરણે જઈએ તો એમને ક્યારે પડકારવાનું. ભગવાને પણ કીધું છે કે શાસ્ત્રોના નીતિ નિયમોનું જે પાલન કરે છે એ હંમેશા ભક્તિમાં આગળ વધે છે. જે એઝ ઇટ ઇઝ જે આપ્યું છે. આપણે જ્યારે વિચારવા ગયા ને કે આ કેમ આવું લખ્યું છે, આપણે જ્યારે ભૌતિક પ્લેટફોર્મમાં આપણને ખબર છે કે આ મારી ટીચર છે એણે જે કીધું છે એ રીતના જ કરીશ. પણ જ્યારે આધ્યાત્મિક જ્ઞાનની વાત આવે છે, જ્યારે કોઈ આપણા ગુરુઓ આચાર્યો આપણને આચરણ કરવા કહે છે તો આપણે કહીએ આમ કેમ, મને તો એવું કીધું. હરે કૃષ્ણ બાપુજી, તમારો માઇક ઓન થઈ ગયો હે ને. તો ભગવાન વિનાની જે પ્રજલ્પા છે, નકામી વાતો છે, દલીલો છે, એને આપણે અવોઇડ કરવી જોઈએ. ચર્ચાઓ અને આપણા માટેનું એક જ વિષય જે મહત્વનો છે એ છે ભગવાનના વિશે હું ભગવાનની સેવામાં કેવી રીતના લાગી શકું. અને ખૂબ જ મોટો અપરાધ છે વૈષ્ણવ અપરાધ, ભક્તોની નિંદા કરવી. ખૂબ જ જરૂરી છે કે સમય કિંમતી છે આપણી પાસે, ને કિંમતી સમયનો સદુપયોગ કરવાનો છે. તો શાસ્ત્રોના વિધિ નિયમોનો માત્ર બતાવવા માટે નહીં, પાલન કરવા પૂરતું આધ્યાત્મિક ઉન્નતિ માટે નહીં, એ શાસ્ત્રોના વિધિ નિયમોને નકારીને સ્વતંત્ર રીતે અથવા ધીમી રીતે કામ કરે તો એ શું બને છે? મુખ્ય નિયમ છે કૃષ્ણને યાદ કરો, નિયમાગ્રહ, નિયમાગ્રહ આવવું જ જોઈએ, આવું જ કીધું છે. ક્યારેક કોઈ એવી પરિસ્થિતિ આવે કે આપણે એને કમિટ કરેલું આપણે પૂરું નથી કરી શકતા, રાઈટ? તો એમાં એવું કોઈના માટે બર્ડન આપણે નથી થવું, આવવું જ થવું જોઈએ. તો આ નિયમાગ્રહ અને નિયમાગ્રહ એને આપણે સારી રીતે આત્મસાત કરવું, સ્વીકારવાની આતુરતા અને સ્વીકારવામાં નિષ્ફળતા. જે રૂલ્સ અને રેગ્યુલેશનની અવગણના કરીએ એ નિયમ અગ્રહ કહેવાય. જ્યારે આપણને ખબર છે કે આ કરવું જરૂરી છે ને આપણે હા ચાલશે એવું કરીએ, એ બી એક અપરાધ છે. તો વી નીડ ટુ બી વેરી વેરી કેરફુલ અને યોગ્ય સમજણ વિના અનુસરવું નહીં. તો કૃષ્ણ ભાવનામૃતમાં રસ ધરાવતા ન હોય તેવા દુન્મયી મનવાળા વ્યક્તિ સાથે સંગત શું છે? આપણે બધાને ખબર છે સંગ એવો રંગ. તો સામાજિક માણસો, તમારી ભક્તિને તમારે શું કરવું છે? ભક્તિ લતાવી જે આપણી જે વેલ જે આપણે ધીરે ધીરે ઉપર ઉઠાવી રહ્યા છે એને એકદમ પંપાળીને સાચવીને રાખવાની છે. જો ભૌતિક પ્લેટફોર્મમાં પણ આપણે બધાને મળતા હોય, લાગતા વળગતાને મળતા હોય, એટ ધેટ ટાઈમ વી નીડ ટુ બી વેરી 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 કેરફુલ. હા, ઠીક છે, કોઈ પણ જજમેન્ટ આપ્યા વગર વી કેન કંટ્રોલ. આપણે આપણા આ નિયમોનું પાલન ખૂબ જરૂરી છે. તો આના વિશે પછી આપણે ચર્ચા કરીશું, નેક્સ્ટ કન્ટિન્યુ પણ કરીશું.
હા, પણ આ ચર્ચા હવે આપણે ઓફલાઈન કરીશું. જે રીતે ઓફલાઈન એટલે કે કેવી રીતના કે આપણો ક્લાસ પતી જશે અને પછી જે 15-20 મિનિટ આપણને મળશે તો પાછું રિવિઝન કરશું જરૂર, કે જરૂરી છે મને પણ અને આપણા બધા માટે ખૂબ અગત્યનું છે આ. તો આના વિશે સાંસારિક સિદ્ધિઓ માટે લોભી ન રહેવું. હા, અને અહીંયા સાથે હું આ ચર્ચાને અને મારી વાણીને વિરામ આપું છું. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. જય શીલ પ્રભુપાદ કી. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ સરોને ખૂબ ખૂબ આભાર. અને આપણો લેવલ 1 નો ક્લાસ શરૂ હરે થવાની હરે શરૂઆત કૃષ્ણ થાય માતા છે. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ કૃષ્ણ દંડવત પ્રણામ પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. અને હા માતાજી, સુરક્ષા માતાજી, મને હરે જાણવું. કૃષ્ણ. હા, કે હા માતાજી, લાઈવ સ્ટોપ કરી દો હા પહેલા. લાઈવ